આપણે કરીશું મિકેનિકલ કીબોર્ડનું અનબોક્સિંગ, જે આપણે આવ્યું છે ફ્લિપકાર્ટમાં. આવી રીતે હતી કે પેકેજિંગ ફ્લિપકાર્ટની તમે જોઈ શકો છો. સો હું તમને આજે દેખાડીશ કે મિકેનિકલ કીબોર્ડ કેવો હોય છે. સો લેટ્સ ગો. ચલો આપણે ખોલીએ છીએ મિકેનિકલ કીબોર્ડનું પહેલાં તો પેકેજિંગ. સો બેઝિકલી આવું હોય છે મિકેનિકલ કીબોર્ડ. આવી પેકેજિંગ આવે છે. બેસ્ટ ક્વોલિટી સારી છે એમ તો પેકેજિંગ. ન્યૂ અહીંયા લખેલું છે ઝેબ્રોનિક્સ, તમે જોઈ શકો છો. એન્ડ પેકેજિંગ બી સારું છે, ન્યૂ લાગ્યું છે. એન્ડ હા ગાઈઝ, તમે પ્રાઇસ જોઈ લો. લખ્યું છે 3499 રૂપિયા અને મને પડ્યું છે માત્ર સમથિંગ 1328 રૂપિયામાં. આવી 1328 રૂપિયાનું છે અને એની MRP છે 4499 રૂપિયા. અરે 3499 રૂપિયા, સોરી 3499 રૂપિયા. આપણને પડ્યું છે 1328 રૂપિયામાં, એ બી હોમ ડિલિવરી, કેશ ઓન ડિલિવરી. તો આવું છે. ચલો આને ઓપન કરીએ આપણે. આપણને મળ્યું છે માઉસ. ગુડ પેકેજિંગ, મસ્ત પેકેજિંગ છે. બાજુ એક માઉસ છે. આ તો ખાલી બોક્સ છે અને આવી રહ્યું આપણું કીબોર્ડ. સો ગાઈસ, આ છે આપણું ઝેબ્રોનિક્સનું કીબોર્ડ, જે આપણને પડ્યું છે 1328 રૂપિયામાં સમથિંગ. ત્યાંની MRP છે 3499 રૂપિયા. કેસ પણ મસ્ત છે. આ છે મિકેનિકલ કીબોર્ડ. તો આપણને આની પાછળ મળે છે પાવર નાખવા માટે એક જગ્યા, જ્યાં આપણે એક સેલ આવશે. એન્ડ અરાઉન્ડ આની કીની વાત કરીએ, આપણને પાછળ મળે છે સ્ટેન્ડ પણ મળી રહે છે પાછળ. અને કીઝની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટીની કીઝ છે. એના બટન બી છે, લાઇટ છે, શું છે કંઈ ખબર નથી. અહીંયા વિન્ડોઝ કી મળે છે, ડોલર કીઝ મળે છે, $રૂ. એન્ડ આઈ ડોન્ટ નો આ શું છે બધું, પણ છે કંઈક. પણ કીઝ બહુ મસ્ત છે. જોઈ લો ગાઈઝ, ઓવરઓલ લુક બેસ્ટ. આઈ ગીવ યુ 100/100. મસ્ત છે. માઉસ મળે છે. એમાં આપણને 2 કીઝ મળે છે અને પેલું રોટેટ કરવાનું મળે છે. અને આગળનો લુક બી એક નંબર આવી રહ્યો છે, લાઈક મોન્સ્ટર લુક, જે તમે જોઈ શકો છો. સો ઓવરઓલ તો પરફોર્મન્સ મસ્ત છે. એન્ડ આપણને લેપટોપમાં લગાવવાની કીઝ બી મળે છે, જે USB ટાઈપ. તેને લગાવીને તમારે એક્સેસ કરવાનું હોય છે અને લેપટોપમાં. સો બેઝિકલી આ હતું આપણું
ઝેબ્રોનિક્સનું મિકેનિકલ કીબોર્ડ. તો હવે આની પ્રાઇસની વાત કરીએ તો આપણને પડશે આવી 1328માં ફ્લિપકાર્ટમાંથી. તમારે લેવું હોય તો હું લિંક નાખી દઈશ. એન્ડ આમાં શું સપોર્ટ કરે છે ખબર છે? લાઈક તમને 4 કલર અવેલેબલ છે, બ્લેક, બ્લુ, વ્હાઇટ એન્ડ ગ્રીન. જે અહીંયા મેન્શન છે જોઈ લો, બ્લેક, બ્લુ, વ્હાઇટ એન્ડ ગ્રીન. એન્ડ ઓવરઓલ તો લુક તો પરફોર્મન્સ બધું મસ્ત છે. આપણને લોક કી બી મળે છે, 13 કીઝ મળે છે, વાઈફાઈ 2.4 ગીગાહર્ટનું મળે છે, લાઈક એનું રેન્જ મળે છે, રાઉન્ડેડ કી હશે. ઓવરઓલ આ બધા ફીચર્સ જોઈ લેજો. હું તમને એક ફોટો નાખી દઈશ એની સાઈડમાં, તમે આ બધું જોઈ લેજો કે ફીચર્સ બધા જોઈ લેજો કે શું છે શું નહીં. ઓવરઓલ લુકમાં ઘણું બધું છે. બોક્સમાં હું તમને ફોટોઝ અવેલેબલ કરી દઈશ લાસ્ટમાં, શું છે બધું ડિટેલ્સ ને એવું બધું. સો બેઝિકલી if you like this video, don't forget like, share and subscribe. Guys, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. બાય ગાઈઝ.